બધાને જય સ્વામિનારાયણ. આજે આપણું પ્રાણાયામનું પહેલું સેશન શરૂ કરીએ છીએ. સ્વામિનારાયણ ભગવાનની ધૂળથી એનું મંગલાચરણ કર્યું. આપણે જે પ્રાણાયામની પ્રક્રિયા કરવા માટે જઈ રહ્યા છીએ એમાં શ્રીજી મહારાજ ભળે અને આપણી ઉત્તરોત્તર પ્રાણાયામમાં પ્રગતિ થાય એવો બધાએ આજે સંકલ્પ કરીને સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરવાની. પહેલું આજે પ્રાણાયામ જે છે એને એક પૂજાનો દરજ્જો આપવાનો. જેમ તમે પૂજા કરવાની હોય તો તમારી ભાવદશા બદલાય. તમારા ઘેર કોઈ પવિત્ર વ્યક્તિ આવવાના હોય, એની પધરામણી થવાની હોય તો તમારા ઘરની અંદર તમે બધી સાફ સફાઈ કરો, બધી વસ્તુ અસ્તવ્યસ્ત હોય એને તમે સુવ્યવસ્થિત કરશો, બધી વસ્તુને તમે સારી બનાવો છો. લાઇકવાઇઝ આપણું જે શરીર, આપણું મન, આપણો પ્રાણ, એમાં સ્વામિનારાયણ ભગવાનનો વાસ કરાવવાનો છે. એના માટેની આ પ્રાણાયામની પ્રોસેસ છે. એટલે પ્રાણાયામને આપણે લાઇટલી નથી લેવાનું. એ કોઈ કસરત નથી, પણ સ્વામિનારાયણ ભગવાનને આપણા આત્માની અંદર પધરાવવા માટેની એક પૂર્વ ભૂમિકા છે. આવી એક અંદરથી ભાવદશા દ્રઢ કરીને પછી પ્રાણાયામ કરવાના. તો એક પ્રાણાયામનું રેવરન્સ વધે, અને જેટલું રેવરન્સ વધશે એટલી તમારી એના પ્રત્યેની સિન્સિયરિટી વધશે. તો એક પહેલી આ એક માનસિકતા આપણી પ્રાણાયામની, એની મેં તમને છણાવટ કરી. હવે પ્રાણાયામનો અર્થ આપણે સમજીએ તો શબ્દનો અર્થ આપણે પકડીએ તો પ્રાણ વત્તા અયમ ઇઝ ઇક્વલ ટુ પ્રાણાયામ. એટલે
જે આપણો પ્રાણ છે એટલે વાઇટલ ફોર્સ કહેવાય, જે આપણે ઓક્સિજન લઈએ છીએ, પ્રાણવાયુ જે શરીરની અંદર લઈએ છીએ એને પ્રાણ કેમ કહેવામાં આવે છે કે જો ઓક્સિજન તમારા શરીરમાં જતો બંધ થાય તો યુ વિલ બી નો મોર, આપણું અસ્તિત્વ તૂટી જાય, પતી જાય. ત્યાંથી તમે પાણી વગર 2 દિવસ રહી શકો, ખાધા વગર 2 દિવસ રહી શકો, પણ ઓક્સિજન વગર 1 કલાક પણ તમારાથી રહેવાશે નહીં. એ પ્રાણવાયુની વેલ્યુ છે. એટલે પ્રાણને આપણી સેલ્ફ સાથે સીધો સંબંધ છે. એટલે આપણો જે આત્મા જે છે એની નજીકમાં નજીક કોઈ વસ્તુ હોય તે આપણો પ્રાણ છે, ને આત્માની અંદર પરમાત્મા છે. એટલે સ્વામિનારાયણ ભગવાનને આપણે પામવા હોય તો પહેલા પ્રાણને પકડવો પડે. પ્રાણ થ્રુ આપણે આત્મામાં જઈ શકીએ, ને આત્મામાંથી પરમાત્માના પાસે જવાનો આ માર્ગ છે. એટલે પ્રાણાયામ એક ભગવાનને પહોંચવાનો એક રસ્તો છે, એને પ્રાપ્ત કરવાની એક પૂર્વ ભૂમિકા છે, પ્રાણાયામ છે. તો પ્રાણ વત્તા અયમ, આપણો જે પ્રાણ જે લઈએ છીએ શ્વાસ, એ શ્વાસ જે છે એ શ્વાસની અંદર ઘણાના અંદર ઝિગઝાગ પેટર્ન બને. જેમ પેલો ગ્રાફ હોય, કોમ્પ્યુટરમાં ગ્રાફ બનતા હોય, એટલે નોઝ ડાઈવ કે છે એટલે એને કારણે એના આંતર મનની અંદર ઇમ્બેલેન્સ બહુ આવે. ઘણા લોકો એવા હોય વાતમાં ચીડાઈ જાય, ઘણા લોકો એવા હોય વાતમાં ખોટું લાગે, ઘણા લોકો એવા હોય કે ગમે એવી વસ્તુ હોય તો એને સહન કરી જાય. તો એ એના પ્રાણની વાઇટાલિટી એમાં કંઈક ફેર છે. તો પ્રાણાયામ શું કરે છે કે જે ઝીગઝાગની પેટર્ન હોય એને પેરાબોલિક કર્વ બનાવે છે પ્રાણાયામ. પ્રાણાયામથી આપણો જે શ્વાસ જે છે એને તમે સ્થિર કરો અને પછી એને સ્ટેબિલાઇઝ કરો. એ પ્રાણાયામનો રોલ છે. જેમ તમે લાખો રૂપિયાની ઇક્વિપમેન્ટ લાવ્યા હોય પરંતુ એની જોડે સ્ટેબિલાઇઝર રાખો છો, જો સ્ટેબિલાઇઝર ના હોય તો વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન થાય, ને એઝ અ રિઝલ્ટ ઓફ ફ્લક્ચ્યુએશન, વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન તમારી મશીનરી હોય કરોડો રૂપિયાની હોય તો પણ એ નો મોર થઈ જાય, એનું કશું અસ્તિત્વ રહે નહીં. તો એ સ્ટેબિલાઇઝર બહુ અગત્યનું છે. એવી રીતના આપણું હ્યુમન બોડી છે, આપણું શરીર એ એક બહુ જ કિંમતીમાં કિંમતી એ ઇક્વિપમેન્ટ છે. તો એને સ્ટેબિલાઇઝ કરવા માટે સ્ટેબિલાઇઝરના રૂપે પ્રાણાયામ એ બહુ જ અગત્યની વસ્તુ છે. તો આપણે આજે પ્રાણાયામને સમજીએ છીએ પહેલાં, પછી એ પ્રાણાયામને કેવી રીતે કરવા એની આપણે પ્રોસેસ એને આપણે શીખવાનો પ્રયત્ન કરીશું. તો પ્રાણાયામ એને આપણું શરીર, મન અને આત્મા, બોડી, માઇન્ડ અને સ્પિરિટ, આ 3 સાથે સીધો સંબંધ છે. એ પ્રાણાયામ શું કરે છે? શરીર, મન અને આત્માની સાથે સિન્થેસિસ કરે છે, એની સાથેનું એક જોડાણ કરે છે. તો એ પ્રાણાયામના કારણે આપણી આ 3 ફેકલ્ટી ભેગી થાય છે. ઘણાનું શરીર જુદું ચાલતું હોય, મન જુદું ચાલતું હોય અને જીવ બીજે ભટકતો હોય, એના જીવનની અંદર ક્યારેય તમને શાંતિ જોવા નહીં મળે. એ બહુ અનઓર્ગેનાઇઝ લાગશે તમને. તો એનું કારણ શું છે કે એનામાં એનું સિન્થેસિસ નહોતું, એના 3ની અંદર સિન્થેસિસ નથી. પ્રાણાયામથી આ 3માં સિન્થેસિસ થાય છે. હવે પ્રાણાયામ શું કરે છે? તો આપણા મનની અંદર જે ભાવ જગત હોય છે, આપણું ભાવ જગત, ઇમોશન્સ, પછી આપણા થોટ્સ હોય છે, થોટ્સ, વિચાર, તો એ બેની ઉપર પ્રાણાયામ વધારે વર્ક કરે છે. આપણા ઇમોશન્સ અને આપણા વિચારો એના ઉપર એનો પ્રભાવ હોય છે. તો એ પ્રાણાયામની આ અગત્યતા છે. હવે અત્યારનો જે ક્રાઇસિસ ચાલે છે કોરોનાનો, એ કોરોના જવાનો નથી, એ કાયમ માટે રહેવાનો છે. કાયમ માટે ઇન ધ સેન્સ લોંગ ટાઈમ સુધી રહેવાનો છે. તો એની સામે તમારે ડીલ કરવાનું થાય તો એકને માત્ર એક જ ટૂલ એવું છે કે જેને ફેસ કરી શકે, અને એ છે પ્રાણાયામ. પ્રાણાયામથી શું થાય છે કે તમારી ઇમ્યુન સિસ્ટમ એ ડેવલપ થાય છે, એ બૂસ્ટઅપ થાય છે. અને જે કોરોનાનો ડિસીઝ છે COVID-19, એ તમારા રેસ્પિરેટરી ટ્રેક ઉપર સીધો એટેક કરે છે. તો આપણો જે રેસ્પિરેટરી ટ્રેક એને સ્ટેબિલાઇઝ કરીને એને વધારે ને વધારે ઇમ્યુન બનાવે, એનર્જેટિક બનાવે, તો એ માત્ર ને માત્ર પ્રાણાયામથી એ શક્ય છે. એટલે પહેલાં આપણું
સ્વાસ્થ્ય એનું પહેલાં પેલું એ ઓર્ગેનાઇઝ કરે છે, એને પ્રોટેક્ટ કરે છે. પછી આપણે જે પ્રાણાયામ કરવાના છીએ એ આપણો મોટિવેશન જુદો છે. આપણા શરીરનું મનનું જે હાર્મોનાઇઝેશન થાય એ આખી વાત બાય પ્રોડક્ટ છે આપણા માટે. પણ આપણે શ્રીજી મહારાજને પ્રાપ્ત કરવાના માર્ગે આગળ ચાલવા માટે આપણો આ પ્રાણાયામ છે. તો એ પ્રાણાયામને આપણે એ લેવલે લેવાનું. અને આપણું ગોલ શું છે કે સ્વામિનારાયણ ભગવાનના આકારની આપણને ઝાંખી થાય, એના સ્વરૂપનું આપણને કંઈક અનુસંધાન થાય, એના એ ડિરેક્શનમાં જવા માટેના આપણા પ્રાણાયામ છે. એટલે આપણા બેક ઓફ ધી માઇન્ડ એની અંદર આપણે આઈડિયોલોજી આ રાખવાની હાઈએસ્ટ કે આપણો પ્રાણાયામનો ગોલ આ છે. પછી વચ્ચે તમારા શરીરને મનને જે ફાયદા થાય ધેટ ઇઝ બાય પ્રોડક્ટ. પણ મેઇન આપણો ગોલ કયો છે કે અધ્યાત્મનો ગોલ છે. પ્રાણાયામ જ્યારે આપણે કરવા જઈએ એના પહેલા આપણી ભાવદશા કેવી હોવી જોઈએ? તો કે એ જ્યારે આપણે પ્રાણાયામ કરવા જઈએ એ પહેલા આપણે એક વસ્તુને વિચારવાનું કે જેમ તમને એમ કે તમારી ફેવરિટ ફ્લેવર હોય ને એનો આઈસ્ક્રીમ ખાવાનો હોય તો તમારી ભાવદશા બદલાઈ જાય. રોટલી ને શાક દાળ ભાત ખાવામાં તમને કશું એની અંદરથી એટેચમેન્ટ નહીં આવે, તમારે કશું નોર્મલ ફિલિંગથી તમે ખાશો. પણ જ્યારે તમારી ફેવરિટ કોઈક વસ્તુ હોય એને તમે જ્યારે ખાશો, એને પીશો, ત્યારે તમારી અંદર એક જુદી જ એક ભાવદશા હશે. એવી રીતના જ્યારે પ્રાણાયામ કરવા જવાનું થાય એ વખતે ચાલો હવે મારે પ્રાણાયામ કરવાના છે એ નહીં, પણ અંદરથી આપણી ફેવરિટ ફ્લેવરનો આઈસ્ક્રીમ ખાવા જતા જેમ આપણે અંદરથી આનંદ થાય એવું પ્રાણાયામ કરતા પહેલા આપણને અંદરથી ભાવ થવો જોઈએ. એ પહેલાં પહેલી એની બેઝિક કન્ડિશન. પછી જ્યારે તમે પ્રાણાયામ કરવા જાઓ છો ત્યારે તમે એનર્જીના રિસ્ટોરેશન માટે જાઓ છો. આપણે જોઈએ તો આપણી જે નોર્મલ લાઈફસ્ટાઈલ છે એમાં આપણી જે એનર્જી જે છે એ શરીરમાંથી બહારની તરફ વહે છે કાયમ. આપણે કાયમ ચેક જ લખ કર્યો, પછી ક્રેડિટ કાર્ડ હોય એને ઘસતા ગયા, પણ બેંકમાં બેલેન્સ નથી અને તમે ચેક ફાડો, ક્રેડિટ કાર્ડ ગમે તે ઘસો, પણ પાઘડીનો વડ છેડે. જ્યારે અમુક વસ્તુઓની લિમિટ ક્રોસ થઈ જાય પછી તમે કોઈ પણ ટ્રાન્ઝેક્શન પછી કરી શકતા નથી. એવી રીતના પરમાત્મા જ્યારે આપણને જન્મ આપે છે ત્યારે એક શક્તિના સંચય સાથે આપણો જીવ આ પૃથ્વી ઉપર આવે છે. પરંતુ આપણી જે વૃત્તિઓ, આપણી જે ઉર્જા એ બહારના જગતમાં વહેતી થાય એટલે એનર્જી જે છે આઉટવર્ડ વહેવા માંડે. એને કારણે આપણી અંદર એ એનર્જી ઓછી થાય એટલે માણસમાં વીકનેસ આવે છે, માથું દુખે છે, તાવ આવે છે. વોટ આર ધીસ એલિમેન્ટ્સ? એ બધી વીકનેસ છે. એ વીકનેસ શું છે કે તમારી શક્તિનો સંચય એ તમારો ઓછો થવા માંડ્યો. એટલે જ્યારે તમે પ્રાણાયામ કરો છો એ વખતે તમારી શરીરની અંદર શક્તિનો એક સંચાર થાય છે. કેમ કે પ્રાણવાયુ એનો સંચાર તમારા શરીરની અંદર થાય છે. તો એ એની આખી વસ્તુ છે. એટલે જ્યારે આપણે પ્રાણાયામ કરીએ ત્યારે આપણે અંદરથી એવો વિચાર કરવાનો કે હું મારું શરીર, મન અને આત્માને ચાર્જ રાખે એવી ક્રિયા કરવા જાઉં છું. જેમ તમને કોઈ માણસ એમ કહે કે તમને 30 ગ્રામનો 1 અંશની સોનાની લગડી આપો અને તમને એ માણસ ગમે એટલા 100 કિલોમીટર દૂર બોલાવશે તોય તમે જશો. કેમ? 30 ગ્રામની લગડી એ વેલ્યુએબલ છે. એવી રીતના પ્રાણાયામની જે પ્રોસેસ છે એ તમારા જીવન માટે મોસ્ટ એસેન્શિયલ પાર્ટ ઓફ યોર લાઈફ છે. એટલે જ્યારે તમે પ્રાણાયામ કરવા જાઓ ત્યારે એ વખતે તમારી ભાવદશા આવી હોવી જોઈએ. હવે બીજી વાત છે કે પ્રાણાયામમાં કન્સિસ્ટન્સી જોઈએ. જેમ શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે જેમ પાણી હોય એ એક જગ્યાએ તમે એક ડોલ રેડી આવો અને પછી બીજે દિવસ ત્યાં બીજી ડોલ રેડવા જાઓ તો એ એક ડોલ જે તમે રેડી હોય બીજે દિવસે સુકાઈ જાય. પણ એક આંગળી જેટલી સહેર કાયમ પડતી હોય તો ત્યાં આગળ એમ કે ઊંડો ધરો ભરાય. એવી રીતના આજે જેમ આપણામાં એક કહેવત છે ગુજરાતી પ્રારંભે સુરા, જ્યારે આપણે ચાલુ કરીએ ત્યારે હિસ્સો કરીને ચાલુ થઈ જાય પણ પછી એની કન્સિસ્ટન્સી એ બહુ અગત્યની વાત છે. એ થોડોક પણ એફર્ટ એ રોજે મૂકવાનો છે. એટલે આપણે જે પ્રાણાયામનું સેશન એને આજે ચાલુ કર્યું એને પછી ધીરે ધીરે કન્ટિન્યુઅસ એ થવું જોઈએ. શરૂઆતમાં આપણે
એનાથી ટેવાયેલા નથી. એને કારણે જેમ બુદ્ધિઝમ છે, બુદ્ધમ શરણમ ગચ્છામિ, સંઘમ શરણમ ગચ્છામિ, આવા સૂત્રો આપવામાં આવે છે. એટલે સંઘ એટલે જ્યારે લોકો એક સાથે યુનાઇટ થઈને કોઈ પણ ક્રિયા કરે તો એકબીજાની કલેક્ટિવ કોન્શિયસનેસ હોય, એના જે પોઝિટિવ ફોર્સિસ હોય એ બધા એકબીજાને કામ લાગતા હોય છે. એટલે સંઘની અંદર એટલે જ્યારે બધા ભેગા થઈને કોઈ તમે પ્રવૃત્તિ કરો તો એમાં તમને એકબીજાનો સપોર્ટ મળે છે, એકબીજાના મોરલ અન્ડરસ્ટેન્ડિંગ હોય, વિચાર હોય, એના વેવ્સ હોય, એનો આપણને બેનિફિટ થતો હોય. એટલે જ્યારે આપણે સાથે કોન્શિયસલી એફર્ટ કરીએ તો પ્રાણાયામ વધારે વધારે સક્સેસ જશે. હવે પ્રાણાયામ જે તમે જોઈએ તો એનામાં પહેલી ડિસિપ્લિન છે. પ્રાણાયામની અંદર પહેલો ફેક્ટર એ ડિસિપ્લિન છે. ડિસિપ્લિન ના હોય તો પ્રાણાયામ લાઈફમાં ક્યારેય ફ્લરિશ થવાનો નથી. એ પહેલી બેઝિક કન્ડિશન. તો જ્યારે આપણે પ્રાણાયામ કરવાના હોઈએ એ વખતે સાત્વિક આપણી માઇન્ડ ફ્રેમ હોવી જોઈએ. આપણા માઇન્ડની અંદર સાત્વિકતાનો પહેલો ઇનપુટ મૂકવાનો. સેકન્ડ થિંગ, ડ્રેસ કોડ. આપણે જે વસ્ત્ર પહેરીએ એકદમ લૂઝ હોવું જોઈએ, ટાઈટ ના હોવું જોઈએ, અને એ પણ સાત્વિક ફિલિંગ આવે એ ટાઈપનું આપણું વસ્ત્ર હોવું જોઈએ. અને આ પ્રાણાયામ ઓનલાઈન થવાનો એટલે વિડીયોમાં થવાનું. એટલે એની અંદર આપણે જેટલા ડ્રેસ કોડને વધારે ને વધારે સાત્વિક રાખીએ એ વધારે સારું. હવે એની અંદર એ ડ્રેસ કોડ આવ્યો એટલે એમાં તમારી અંદર એક ડિસિપ્લિન આવી. એ ડિસિપ્લિન આગળ કેરી ફોરવર્ડ થાય છે. કે જેમ તમે એ ડ્રેસ કોડને આપણે એક કોન્સેપ્ટ બનાવ્યો, પછી આપણા શરીર પર આવે છે, એ શરીર પરથી આપણા મન ઉપર જાય છે. એટલે એ જે વાત આપણે સમજીએ તો આગળ જતો એ પેનિટ્રેટ થાય છે. બોડી પૂરતો સીમિત નથી, પણ એ શરીરમાંથી તમારી ડિસિપ્લિન હશે તો જ એ તમારા માઇન્ડમાં જશે, માઇન્ડમાં હશે તો જ તમારા સ્પિરિટમાં જશે. તો આ એક આખો એનું ઇન્ટરકનેક્ટેડ એનું રિલેશન છે. એનાથી જ્યારે તમારી અંદર એક ડિસિપ્લિન આવે પછી જ તમારી અંદર એક સ્થિરતા આવે છે. તો એ પ્રાણાયામની આ બેઝિક વેલ્યુ એ આપણે સમજવાની રહી. હવે જ્યારે આપણે પ્રાણાયામ કરીએ ત્યારે એમાં બે વસ્તુ છે. મેં પહેલાં કીધું ને કે આપણી એનર્જી જે છે એ ઓલવેઝ બહારની તરફ જાય છે, આપણી અંદર કશું આવતું નથી. તો આપણે જે રોજ જે ખાઈએ છીએ, આજે થોડું ડિટેલમાં જઉં છું કારણ કે આ થિયરીનો પાર્ટ છે, પણ એ સમજવો બહુ અગત્યનો છે. આ તમે થિયરીનો તમારી પાસે બેઝ હશે તો જ તમારો પ્રાણાયામ લોંગ લાસ્ટિંગ રહેશે. કારણ કે રૂટ છે. આજે આપણે સીડ રોપીએ છીએ, આજે આપણે વાવણી થાય છે પ્રાણાયામની, તો એના બેઝિકને આપણે સમજીએ છીએ. તો જેમ આપણે ફંડામેન્ટલી જોઈએ તો જેમ આપણે ખાઈએ કોઈ પણ વસ્તુ, પૌષ્ટિક આહાર તમે લો, એનાથી તમારો પહેલો પ્રાણ બને છે, અન્નમાંથી પ્રાણ બને છે. પછી એ આ બધા જુદા જુદા કોષ છે, અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આ બધા એ ડિટેલ સ્પિરિચ્યુઆલિટીમાં આપણે જવું નથી, એ પછી કોઈ વખતે લઈશું. પણ એમાંથી આટલી બધી વસ્તુ બને છે એમ મારું કહેવું છે. તો શરીર આપણું પુષ્ટ બન્યું એ રોજે ખાવાથી પુષ્ટ બને છે, પરંતુ એ જે ખાધું એનો પ્રભાવ મનને લીધે હોય છે. તમે ઉદ્વેગમાં કંઈ પણ ખાધું, તમે કકરાટમાં કંઈ પણ ખાધું તો તમને એનો ટેસ્ટ નહીં આવે. તમને એના પછી એસિડિટી થશે, તમને માથું જ દુખશે, તમને પેટ જ દુખશે. કેમ કે તમારી ખાતી વખતેની ભાવદશા જુદી હતી. તો એ જુદા જુદા એંગલ આપણે ખાધા પછી બધા બને છે. તો આપણે જે ખાધા પછી ખોરાક લીધો એના પછી જે એનર્જી આપણા શરીરની અંદર આવી, એ એનર્જીને ટકાવવી કેવી રીતે, એ એનર્જી તમારા બોડીમાંથી બહારની સરફેસ ઉપર મેક્સિમમ વહી ના જાય, એ બધી વસ્તુને ટકાવવા માટેની એક વાત છે. એ સાયકોલોજીકલ વસ્તુ કહેવાય છે. તો જ્યારે આપણે પ્રાણાયામ કરીએ તેમાં શ્વાસ અંદર લઈએ છીએ, પછી શ્વાસ બહાર ફેંકીએ છીએ. જ્યારે આ પ્રાણાયામની પહેલી ફંડામેન્ટલ પ્રોસેસ બ્રીથ ઇન એન્ડ બ્રીથ આઉટ. જ્યારે તમે શ્વાસ અંદર લો છો ત્યારે પોઝિટિવ એનર્જી તમારા અંદર શરીરમાં દાખલ થાય છે. જ્યારે તમે બ્રીથ આઉટ કરો છો ત્યારે નેગેટિવ એનર્જી તમારા શરીરમાંથી બહાર ફેંકાય છે. સિમ્પલ મિકેનિઝમ છે આ, પણ એનું કનેક્શન ક્યાં કરીએ છીએ એની સાથે સંબંધ છે.
અત્યાર સુધી શ્વાસ લીધા છે અને શ્વાસ કાઢ્યા છે, પણ હવે કોન્શિયસલી શ્વાસ લેવાનો અને કોન્શિયસલી શ્વાસ બહાર કાઢવાનો. આ એક ડિફરન્સ તમને અંદરથી લોકેટ થશે. તો જ્યારે તમે શ્વાસ લો તો એ વખતે પહેલાં જ્યારે પ્રાણાયામ કરીએ ત્યારે તમારા રૂમની અંદર ઠાકોરજીનું સિંહાસન હોય કે વોટ એવર તમને સારી જગ્યા હોય ત્યાં આગળ એક માઇલ્ડ ધૂપ કરવાનું. અંદર તમને પ્લીઝન્ટ સ્મેલ આવે એવી એક ધૂપ અંદર કરવાનું. પછી હું તમને લૂપની એક લિંક મોકલીશ કે મંત્રનું એક ચેન્ટિંગ ચાલતું હોય, એનું એક સાયકલ બનાવવાની. એનાથી એક પોઝિટિવ વાઇબ તમારી ચારે બાજુ એક સર્કલ બનશે, એક પોઝિટિવ એનર્જીનું લેયર બનશે, સો ધેટ કોઈ નેગેટિવ થોટ એની અંદર આવી નહીં શકે. આ એક આખી બહુ પ્રૂવડ વસ્તુ છે, પણ આ બે બેઝિક વસ્તુ છે. પછી અંદરથી જ્યારે તમે શ્વાસ અંદર લો છો તો પરમાત્મા જે છે એનો ટ્રાયેંગલ છે, એને સચ્ચિદાનંદ કહેવામાં આવે છે. સત, ચિદ, આનંદ, આ 3 ફેક્ટર્સ છે પરમાત્માના. સત મીન્સ પોટેન્શિયલ, એનર્જી, ચિદ મીન્સ પ્રકાશ અને આનંદ મીન્સ બ્લિસ. એ બધાની અંદર આ લાઈફની અંદર આખું બ્રહ્માંડ જે છે એ આ 3 એલિમેન્ટની પાછળ જ છે. સચ એટલે કોઈ પણ પોટેન્શિયલ, કોઈ પણ વ્યક્તિને કઈ વસ્તુ જોઈએ છે, કઈ શક્તિ જોઈએ છે, કે મની પાવર જોઈએ છે, સત્તાનો પાવર, ધેટ ઇઝ સતનો એલિમેન્ટ છે. પછી ચિદ, બ્રહ્માંડ આખું તમે જુઓ તો કંઈક ને કંઈક નવું ને નવું ઇન્વેસ્ટિગેશન કરવાની પાછળ છે. પછી આનંદ, તો બધા લોકો જ્યારે લોંગ વીકેન્ડ આવે તો આઈલેન્ડ પર જતા હશે, કોઈ જુદી જુદી સ્પોટ ઉપર જતા હશે. કેમ કે એવરીબડી ડિઝાયર્સ ફોર હેપીનેસ. તો આ 3 વસ્તુની પાછળ બધા બ્રહ્માંડનો કેમેરો છે. પરમાત્મા જે છે એ આ 3નું કોમ્બિનેશન છે. એટલે પહેલા જ્યારે તમે શ્વાસ અંદર લો એ વખતે પહેલા પ્રાણાયામની જ્યારે આપણે બિગિનિંગ કરીએ છીએ ત્યારે આપણે પહેલું નાભી સંચારથી કરીએ છીએ. પ્રાણાયામ નાભી સંચાર એટલે શું? સાઈડ ટ્રેક થઉં છું, પછી આવું છું અગેન આ ટોપિક ઉપર. નાભી સંચાર એટલે નાભી એટલે ડૂટીનો ભાગ. આપણો જ્યારે જન્મ થાય છે ત્યારે આપણી ડૂટીનો આપણા મધર સાથેનો એક સંબંધ હોય છે. એટલે આપણા જે જીનેટિકલ વેલ્યુઝ જે છે એ નાભી ચક્રની અંદર છે. 6 ચક્રો છે, એમાંનું એક નાભી ચક્ર પણ છે. આપણા શરીરના 6 ચક્રો છે, એમાંનું એક ચક્ર નાભી ચક્ર છે. તો એમાં મેક્સિમમ એનર્જીનો કોન્સેપ્ટ ત્યાં આગળ છે. એ આપણું જીનેટિકલ વેલ્યુ છે. તો જ્યારે તમે પ્રાણાયામ શરૂ કરો એ વખતે જે મેં આગળ વાત કરી, માઇલ્ડ ધૂપ અને મ્યુઝિકમાં ધૂન વાગતી હોય કે કોઈ મ્યુઝિક વાગતું હોય, એ કરીને તમે પ્રાણાયામ સ્ટાર્ટ કરો તો પહેલાં નાભી સંચારનો પ્રાણાયામ છે. તો 5 કે 10 જે તમને સારા લાગતા હોય એ નાભી સંચારના પ્રાણાયામ કરવાના. હવે એમાં એ નાભી સંચાર કેમ કરવાનો એ બતાવું છું, પણ નાભી સંચાર કરતી વખતે જ્યારે તમે બ્રીથ ઇન કરો છો ત્યારે સ્વામિનારાયણ ભગવાન એની જે ચેતના પ્રસરેલી છે, એમના ચેતનામાંથી એનર્જીનો આસ્પેક્ટ, ભગવાનની શક્તિ એ મારા શરીરની અંદર એનો સંચાર થાય છે. પેલો સંચાર, ઇટ ઇઝ એન્ટરિંગ યોર બોડી કોન્શિયસનેસ. તો શ્વાસ જે લીધો એના દ્વારા તમે ભગવાનની એનર્જીનો આસ્પેક્ટ તમારી અંદર દાખલ થાય છે. એ પોઝિટિવ વસ્તુ તમારી અંદર આવી. જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો એ વખતે તમારી અંદર ફિયર હોય, તમને જે એનર્જીના વગરના માણસો કેવા હોય, અશક્તિ હોય, એનામાં લાચારી હોય, બધી નેગેટિવિટી એને યુ આર થ્રોઈંગ ઇટ આઉટ. એટલે જે નેગેટિવ પોઈન્ટ છે એને તમે બહાર ફેંકો છો, પોઝિટિવ વસ્તુને અંદર લાવો છો. સેકન્ડ ટાઈમ જ્યારે તમે બ્રીથ ઇન કરો તો પરમાત્માની ચેતના, એનો જે ચેતનાનો જે નોલેજનો આસ્પેક્ટ, એનલાઇટનમેન્ટનો આસ્પેક્ટ એ તમારી અંદર આવે છે શ્વસન ક્રિયાથી. અને પછી બહાર જ્યારે તમે શ્વાસને ફેંકો છો એ વખતે તમારામાં રહેલું અજ્ઞાન, ઇલ્યુઝન, એને યુ આર થ્રોઈંગ ઇટ આઉટ. એ સેકન્ડ આસ્પેક્ટ થયો. થર્ડ, ભગવાનનું જે આનંદનું જે આસ્પેક્ટ છે એ તમારા શ્વસન તંત્ર દ્વારા અંદર આવે છે. અને જ્યારે તમે એને એક્ઝેલ કરો ત્યારે તમારી અંદર જે એગની હોય, જે ચિંતા હોય, જે ફ્રસ્ટ્રેશન હોય, એને યુ આર થ્રોઈંગ ઇટ આઉટ. એટલે આ એક આખી પ્રોસેસ છે. હવે તમને
પહેલી નજરે એવું લાગશે આવું કંઈ હોતું હશે ભાઈ, આમાં આવવાથી આનંદ પેસી જતો હશે, આમાં આવવાથી જ્ઞાન પેસી જાય. ના, દાખલા તરીકે તમને કોઈ XYZ વ્યક્તિ હોય, એણે તમને ગાળ દીધી, મા બેન સમાજની મોટી ગાળ દીધી હોય. હવે એ વ્યક્તિ ગાળ દઈને જતો રહ્યો, પણ જ્યારે તમારી સામે એ વ્યક્તિ આવશે ત્યારે તમારી ફેશિયલ એક્સપ્રેશન બદલાશે. તમારી અંદર મારું કે શું કરવું, આમ કરવું, તમારી અંદર એક રિએક્શન આવશે. હવે તમારી બોડીની જે પ્રોસેસ છે એમાં તમે બ્લડ ટેસ્ટ કરાવો, યુરિન ટેસ્ટ કરાવો, ગમે એટલા ટેસ્ટ કરાવો, ગાળ નહીં નીકળે અંદરથી. પણ ગાળ છે ખરી, ક્યાં ગઈ, એ ક્યાં સ્ટોર થઈ? તો એ તમારી અંદર સબકોન્શિયસ માઇન્ડમાં આ બધી વસ્તુના એક્શન રિએક્શનના જે બધા હિસાબ એ સબકોન્શિયસ માઇન્ડમાં સ્ટોર થાય છે. ઇટ ઇઝ મેટર ઓફ ફેક્ટ. પણ હવે મેં જે કીધું ને કે બહાર ફેંકવાની વાત, તો એને આપણે સમજવું હોય તો જ્યારે તમે કોઈક વસ્તુ તમે ખાધી તો ફૂડ પોઈઝનિંગ થયું તમને, તો એનાથી તમારું પેટ બહુ દુખતું હોય, માથું બહુ દુખવા મળે, ખાટા ઓળકાર આવવા મળે. કેમ કે રોંગ ડાયટ તમારી બોડીની અંદર ગયો, એટલે યોર બોડી વિલ નોટ એક્સેપ્ટ એન્ડ ઇટ વિલ ટ્રાય ટુ થ્રો ઇટ આઉટ. એટલે એ જ્યાં સુધી તમને ઉલટી થાય પછી તમને હાશ થાય છે, વોટ ઇઝ ધેટ? કે એ બોડીની અંદર હતું ત્યાં સુધી તમને એને પઝલ કરાવી, તમને પેઇનફુલ પ્રોસેસમાં લઈ ગયું, પણ જેવી ઉલટી થઈ એવું તમને રિલેક્સ થયું. એવી રીતના જે પ્રાણાયામની પ્રોસેસ છે એ માનસિક ઉલટી કરવાની પ્રોસેસ છે. તમારી અંદર અનવોન્ટેડ જે ગાર્બેજ પડ્યો છે, જે તમને અંદરથી માથું દુખાડે છે, પેટ દુખાડે છે, એસિડિટી કરાવે છે, ધેટ ઇઝ નથિંગ બટ વેરી થોટ. એક થોટ જ તમને આગા પાછા કરાવે છે. ઘણા ડિસીઝ હોય છે કે એના રૂટની અંદર તમે જાઓ, અલ્સરેટિવ કોલાઇટિસ, એના રૂટમાં તમે જાઓ તો માઇન્ડ જ આવશે. સ્ક્રિઝોફેનિયા, એના રૂટમાં જાઓ તો માઇન્ડ જ આવશે. તો વિચાર જેટલું ડેન્જર વસ્તુ કોઈ નથી. તો એને કાયમ ફેંકવાનો અને અંદર પોઝિટિવ વસ્તુ અંદર લઈ જવાનો જે એફર્ટ, ધેટ ઇઝ ઓનલી પોસિબલ બાય પ્રાણાયામ. જેમ તમારા ઘરની અંદર વેક્યુમ ક્લીનર હોય છે અને ડસ્ટબિન હોય છે. હવે તમારા ઘરમાં વેક્યુમ ક્લીનર ના હોય અને ડસ્ટબિન ના હોય તો તમે ઇમેજિન કરો તમારું ઘર કેવું થશે. એક મહિનામાં તમારું ઘર કેવું થઈ જાય. તો આ તો જ્યારથી જન્મ્યા ત્યાંથી વેક્યુમ નથી થયું અને ડસ્ટબિનમાં કશું નાખવાની આપણે પ્રેક્ટિસ રાખી નથી. એટલે આ પ્રાણાયામની પ્રોસેસ એવી છે કે પહેલા વેક્યુમ ક્લીનર કરે છે. વેક્યુમ ક્લીનર એટલે શું? તમે પોઝિટિવ એનર્જીને અંદર લઈ જાઓ છો, એટલે એ અંદરથી નેગેટિવને બહાર ફેંકશે. પોઝિટિવ જશે તો નેગેટિવ બહાર નીકળશે. ચોરને તમારે ભગાડવો તો પોલીસની જરૂર પડે, પોલીસ વગર ચોર જવાનો નથી. એટલે પ્રાણાયામ એને કારણે આ વસ્તુ તમારી શક્ય બને છે. તો એક ડિટેલમાં મેં તમને આ વસ્તુ સમજાવી. હવે પાછા બીજા સેશનમાં પણ હું સાયમલ્ટેનિયસલી જે વિચાર આવશે એ હું કહેતો જઈશ. પણ આ તો એક્સ ટેમ્પો મારે પ્રાણાયામ ઉપર જે તમને કહેવું છે એ મેં બ્રીફમાં કીધું.